Hi friends, good evening to you all. Just now sharing one beautiful song with you all. Hope you'll enjoy it and like it. Hey, શું કે છે તું? એ શું હું બોલું? સંભળાવ આવી સુખંડાલા. શું કરું હું આવીને ખંડાલા? અરે હરીશું ફરીશું નાચીશું ગાશું ને મોજ કરીશું, બીજું શું? એ શું કે છે તું? એ શું હું બોલું? સંભળાવ આવી સુખંડાલા. શું કરું હું આવીને ખંડાલા? અરે હરીશું ફરીશું નાચીશું ગાશું ને મોજ કરીશું, બીજું શું? એ શું કે છે તું? એ શું હું બોલું? વરસાદના દિવસો છે, ખંડાલા જઈશું કરશું. વરસાદના દિવસોમાં મજા છે મારી મહિના. પલળીશું શરદી ઉધરસ થઈ જશે, મને છત્રી લઈ જાશું. ગાંડો સમજે છે શું મને? શું કરું કંઈ સમજાતું નથી. શું કહું તને કંઈ સૂઝતું નથી. અરે આટલું તું સાને વિચારે, હું આગળ ને તું પાછળ. બસ હવે નીકળશું, બાકી શું? એ શું કે છે તું? અરે એ શું હું બોલું? લોનાવાલામાં ચીકી ખાશું, વોટરફોલ ઉપર જાશું. ખંડાલાના ઘાટ ઉપર ફોટા ખેંચી આવશું. આપણ કે નાપણ કે હયું છે મારું ઘેનું. હયું પણ સારું પાર્ટી બદલે એવો છે જમાનો. ફોન લગા તું તારા હૈયાને જરા, પૂછી લે આખરે વાત શું છે. અરે થોડી વારમાં ફસકે ને થોડી વારમાં ઠેકાણે આવે, કન્ફ્યુઝ કરે છે, બીજું શું? એ શું કે છે તું? એ શું હું બોલું? સંભળાવ આવી સુખંડાલા. શું કરું હું આવીને ખંડાલા? અરે હરીશું ફરીશું નાચીશું ગાશું અને મોજ કરીશું, બીજું શું? એ શું કે છે તું? એ શું હું બોલું? થેન્ક યુ, સી યુ, બાય, બ્લેસ યુ.